આફ્ટરનૂન સ્ટુડન્ટ્સ, નીલ માધવ પબ્લિક સ્કૂલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 4નું સબ્જેક્ટ ઇંગ્લિશ ભણવાના છીએ બાળકો. તો ઇંગ્લિશમાં ધોરણ 4માં સબ્જેક્ટ યુનિટ નંબર 2 ગેટ અપ એન્ડ ડાન્સ. આપણે બાળકો આગળના વિડીયોમાં યુનિટ નંબર 1નું આપણે રિવિઝન કરી ચૂક્યા. તો આજે હવે આપણે ચેપ્ટર નંબર 2 ગેટ અપ એન્ડ ડાન્સનું રિવિઝન કરીશું. તો બધા બાળકોનું સ્ક્રીન પર ધ્યાન. ચાલો વાંચીએ સૂચના. રંગોના નામ લેટર આડા અવળા થઈ ગયા છે તે ગોઠવો. જો બાળકો અહીંયા આપણને આપ્યા છે બરાબર ને, આમ તો આ બધા રંગના નામ છે, તો એ કેવા થઈ ગયા છે, આડા અવળા છે બરાબર. સ્પેલિંગ તો આપણે એને સાચા સ્પેલિંગમાં લખવાનું છે. તો પહેલું આપણને આપ્યું છે સ્પેલિંગ, શું આપ્યું છે બાળકો જુઓ. ચાલો RENGE, તો આપણે સાચું સ્પેલિંગ શું થશે, GREEN, ગ્રીન એટલે લીલો. ત્યારબાદ છે ROANEG, તો સાચું સ્પેલિંગ શું છે, ORANGE, ઓરેન્જ. બાળકો આ સ્પેલિંગ તમને દેખાય નહીં એટલા માટે મેં લખ્યા છે, બાકી તમારે પરીક્ષામાં પૂછાય તો તમને અહીંયા બાજુમાં જે લીટી આપી છે તેના પર જ તમારે સાચા સ્પેલિંગ લખવાના છે. ત્યારબાદ છે PINIKE, તો શું છે, તો સાચું સ્પેલિંગ શું થશે બાળકો, PINK, પિંક એટલે કયો રંગ થશે, ગુલાબી. ત્યારબાદ આપણને આપ્યું છે WHIT, બરાબર. શેનો સ્પેલિંગ છે આ, વ્હાઇટ, તો તેનો સાચો સ્પેલિંગ થશે WHITE, પિંક. ત્યારબાદ છે BORNW, બ્રાઉનનો સ્પેલિંગ છે આ, તો બ્રાઉનનો સાચો સ્પેલિંગ થશે બાળકો BROWN, બ્રાઉન. બ્રાઉન એટલે કથ્થઈ, બરાબર છે બાળકો. તો આપણા રંગના કુલ 12 રંગ છે બરાબર ને, 12 રંગના નામ છે, તો તેમાંથી કોઈ પણ તમને 5 પૂછી શકે છે. તો તમને બધા રંગોના નામ સ્પેલિંગમાં આવડવા જોઈએ, તો બધાએ મોઢે કરવાનું છે. ત્યારબાદ બાળકો તેના પછીની વાંચીએ સૂચના, શું છે, તો મેચ ધ નેમ્સ ઓફ ધ કલર્સ વિથ ધ ગીવન થિંગ્સ એન્ડ ટીલ કલર ઇન ધ પિક્ચર. રંગો સાથે ચિત્રને યોગ્ય રીતે જોડો અને ચિત્રમાં રંગ પૂરો. બરાબર છે બાળકો, જુઓ અહીં તમને છે ને ચિત્ર આપેલું છે. શાનું ચિત્ર છે, તો કે સન એટલે કે સૂર્ય, વાદળ, ઝાડ, કમળ અને સફરજન. શું કહેવાય ગુજરાતીમાં, બધાને ખબર છે સફરજનને શું કહેવાય, તો કે એપલ. તો આ જે તમને ચિત્ર આપેલા છે એ કેવા રંગના છે અને એ કે જે રંગનું હોય એ રંગના નામ અહીં તમને બાજુમાં આપેલા છે, તો એ સાચા રંગ સાથે તમારે જોડવાનું છે. જો પહેલું છે સૂર્ય, સન, તો સૂર્ય કેવા કલરનો હોય, પીળા કલરનો હોય. તો મેં જો સૂર્યને અહીં પીળા કલર સાથે જોડેલો છે, દેખાય છે બાળકો. ત્યારબાદ છે વાદળ, તો વાદળ કેવા કલરનું હોય, બ્લુ કલરનું, તો વાદળને પણ આપણે બ્લુ સાથે જોડ્યું છે. ત્યારબાદ છે ઝાડ, ઝાડ કેવા કલરનું હોય બાળકો, ગ્રીન કલરનું. તમને સ્પેલિંગ ખબર હશે બાળકો તો જ તમે સાચા સ્પેલિંગ સાથે જોડી શકશો. તો ગ્રીનનો શું સ્પેલિંગ થાય, GREEN, ગ્રીન એટલે લીલું, બરાબર છે. તો જોડ્યું આપણે. ત્યારબાદ છે કમળ, કમળ કેવા કલરનું હોય, તો કે પિંક કલરનું, તો કમળને આપણે શેની સાથે જોડીશું, પિંક સાથે. ત્યારબાદ છે સફરજન, સફરજન કેવા કલરનું હોય, તો કે રેડ કલરનું. તો જોડ્યું આપણે સફરજનને, બરાબર છે, સમજ પડી બધાને. તો આ રીતે તમને જોડકું પૂછાશે કે કયા ચિત્રનો કલર કેવો છે, તો એ ચિત્ર જે પણ કલરનું હોય એ ચિત્રને તમારે સાચા રંગ સાથે જોડવાનું છે. બરાબર છે બાળકો, આપણે આઈ બુકમાં જે આપ્યું છે તે પ્રમાણે તમારે બધા જોડકા મોઢે કરવાના છે. ત્યારબાદ છે નીચે પ્રશ્ન નંબર 2 વાંચીએ સૂચના.
फिल इन द ब्लैंक्स यूजिंग हैव टू हैज हैव अथवा हैज वापरीने खाली जगह पूरो। चलो बाळको हवे शुं छे पहेली खाली जगह टीना खाली जगह बेग टीना खाली जगह बेग टीना એ શું છે વ્યક્તિનું નામ છે તમને બાળકો ખબર હશે કે હેઝ અને હેવનો ઉપયોગ ક્યારે થાય જો તમને ખબર હશે તો જ તમે સાચો જવાબ લખી શકશો તો કે ક્યારે હેવ ઉપયોગ થાય હેઝનો ક્યારે ઉપયોગ થાય તો કે હી શી અને બીજું છે ઇટ ઇટ એટલે આઈ ટી ઇટ બરાબર આ ત્રણ હી શેના માટે વપરાય હી તો કયું હી એચ ही छोकरा माटे वपराय शी सेना माटे वपराय तो के छोकरी माटे अने ईट सेना माटे वपराय बोलो तो के आपणे कोई पण वस्तु दर्शावीए के पेलू शू छे ते तो ईट कोई वस्तु प्राणी ने दर्शाव होय तो आपणे ईट नो उपयोग करीए छे तो अहींया पेली छे टीना खाली जग्या अ बेग बराबर छे तो छोकरीनुं नाम छे एटले के शी आव्युं तो जवाब में शू आवशे टीना खाली जगह बेग तो टीना हेज अ बेग बराबर छे बाळको जय छोकरीनुं ही शी अने ईट होय त्यारे हेज नो उपयोग थाय छे। त्यारबाद नंबर बे यू खाली जगह अ बलून खाली जगह तो यू आव्युं तो यू माटे यू क्यारे वपराय यू आवे तो आपणे सानो उपयोग करी शकीए हेज के हेव नो तो के आई त्यार बाद वी यू अने दे आ चार वस्तु होय आई वी यू अने दे आ चार शब्द आवे त्यारे तमारे हेव नो उपयोग थाय छे तो अहीं आपेलू छे यू खाली जग्या बलून तो यू आव्यू तो यू आव्यू एटला माटे सानो उपयोग थशे हेव नो तो खाली जग्या में जवाब आवशे हेव मैं लखेलू छे ते प्रमाणे यू हेव अ बलून तारी पासे बलून छे। त्यार बाद छे नंबर त्रण ही खाली जग्या अ ग्लास ऑफ मिल्क ही आव्यू बाळको तो मैं तमने कीधुं छे कि ही आवे शी आवे अने ईट आवे त्यारे सानो उपयोग थाय तो के हेज नो बराबर छे तो शू आवशे जवाब में हेज ही हेज अ ग्लास ऑफ मिल्क तेनी पासे दूधनो ग्लास छे। ही सेना माटे वपराय तो के छोकरा माटे याद रखवानुं छे बाळको। त्यारबाद नंबर चार आई खाली जग्या अ टेबल आई आई वी यू अने धे आवे त्यारे हेव नो उपयोग थाय तो अहीं आई आव्युं छे तो आई आवे एटले शू आवशे जवाबमां हेव बराबर छे तो लखीशुं आपणे हेव। त्यारबाद छे नंबर पांच धे खाली जग्या मेनी बुक्स धे आव्युं बाळको तो धे आवे तो शानो उपयोग थाय हैव नो तो दे हैव मैने बुक्स तेनी पासे घणी बुको छे लखीशुं जवाब में शू लखीशुं आपणे हैव। समझ पड़े छे बाळको शी ही शी अने ईट होय त्यारे हेज नो उपयोग थाय अने आई वी यू अने धे होय त्यारे हैव नो उपयोग थाय छे बाळको। आई बुक में बधुं आपेलुं ज छे तमारे बधुं वाँचवानुं छे। त्यारबाद नंबर त्रण प्रश्न बे नो बी वाँचीए आपणे सूचना फिल इन द ब्लैंक्स यूजिंग नंबर ऑफ फ्रॉम द ब्रैकेट्स योग्य काउंस माथी योग्य शब्द पसंद करी खाली जगह पूरो पहली खाली जगह द काउ हैज खाली जगह हॉर्स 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 एटले शू थाय सींगड़ा तो गाय ने केटला सींगड़ा होय बे तो जवाब में लखीशुं आपणे टू बराबर छे बाळको। त्यारबाद नंबर टू अ स्क्वेर हेज खाली जगह साइड स्क्वेर एटले
चौरस बराबर है। तो चौरस ने कितनी साइड हो तो कि एक बे त्रण अने चार, तो आपणे लखीशुं फोर, एफ ओ यू आर, फोर एटले चार। नंबर त्रण, अ रेक्टेंगल हेज खाली जग्या इक्वल साइड, रेक्टेंगल एटले थाय लंब चौरस बराबर छे बाळको। तो रेक्टेंगल ने केटली साइड होय छे, रेक्टेंगल ने सरखी केटली साइड होय छे, तो जो आ एक अने बे सरखी साइड, आ एक एक आ सरखी साइड, आ बे नीचेनी बे सरखी साइड, तो कुल बब्बे साइड रेक्टेंगल एटले के लंब चौरस नी सरखी थई। तो आपणे जवाब में लखीशुं टू। नंबर चार, अ ट्रायंगल हेज अ खाली जग्या साइड्स, ट्रायंगल एटले के त्रिकोण, त्रिकोण ने केटली साइड होय छे बोलो। चलो त्रिकोण ने त्रण साइड होय, वन टू अने थ्री, तो आपणे जवाब में लखीशुं थ्री बराबर छे। समझ पड़ी। त्यारबाद आपणने आप्युं छे बाळको प्रश्न नंबर त्रण, ओ अपोजिट्स एटले के विरोधी शब्द लखो। पहेलुं छे टॉल, टी ए डबल एल, टॉल એટલે ઊંચું, તો ટોલનું શું થાય વિરોધી, તો કે શોર્ટ, એસ એચ ઓ આર ટી, શોર્ટ એટલે કે નીચું બરાબર। ત્યારબાદ નંબર બે, સ્મોલ, એસ એમ એ ડબલ એલ, સ્મોલ એટલે નાનું, તો સ્મોલનું વિરોધી શું થાય બિગ, મોટું, બી આઈ જી, બિગ એટલે મોટું। નંબર ત્રણ, કોલ્ડ, સી ઓ એલ ડી, કોલ્ડ એટલે ઠંડુ, તો કોલ્ડ ઠંડુનું શું થાય ગરમ, તો ગરમને અંગ્રેજીમાં શું કહેવાય હોટ, એચ ઓ ટી, હોટ એટલે ગરમ। નંબર ચાર, લોંગ, એલ ઓ એન જી, લોંગ એટલે લાંબુ, તો લોંગનું શું થાય વિરોધી શોર્ટ, એસ ઓ એસ એચ ઓ આર ટી, શોર્ટ એટલે ટૂંકું। નંબર પાંચ, હેવી, એચ ઈ એ વી વાય, હેવી એટલે ભારે અથવા વજનદાર, જે વજનમાં ભારે હોય તે, તો હેવીનું વિરોધ થાય લાઇટ, એલ આઈ જી એચ ટી, લાઇટ એટલે હલકું। બાળકો આપણે આઈ બુકમાં ઘણા બધા ઓપોઝિટ્સ એટલે કે વિરોધી શબ્દ આપ્યા છે, તમારે તે બધા મોઢે કરવાના છે, તેમાંથી કોઈ પણ પાંચ તમને પૂછાઈ શકે, તો બધું ફરજિયાત વાંચવાનું છે। ત્યારબાદ છે ખાલી જગ્યા વાંચીએ સૂચના, નીચે આપેલ દરેક પ્રશ્નના જવાબ સાચો વિકલ્પ પસંદ કરી લખો। પહેલું, શું છે પહેલું બાળકો, તો આજે આપણે અ ટોમેટો ઇઝ અ ફેટ લાઈક અ ખાલી જગ્યા, ટોમેટો ખાલી જગ્યા જેવો ફેટ એટલે કે જાડો છે, તો ટોમેટો કોના જેવો જાડો છે, કોટ, હોટ, પોટ કે લોટ, તો કે પોટ, પોટ એટલે કે માટલું, માટલું જાડું હોય ને મોટું હોય એટલે કે પોટ, જવાબમાં આવશે પોટ। ત્યારબાદ છે નંબર ચાર, અ ટોમેટો વોઝ ઇન ધ ખાલી જગ્યા, ટોમેટો ખાલી, ટોમેટો ખાલી જગ્યાની અંદર છે, સેના અંદર છે, કબાટ, પોટ, કિચન કે પછી ફ્રીઝ, સેના અંદર છે બાળકો ટોમેટો, તો કે ફ્રીઝની અંદર, તો આપણે જવાબમાં લખીશું શું આવશે જવાબમાં ફ્રીઝ, એફ આર આઈ ડી જી ઈ। ત્યારબાદ નંબર ત્રણ, વોટ ડીડ ધ ટોમેટો ડિમાન્ડ ફ્રોમ દૂધી આંટી, ટોમેટાએ દૂધી આંટીને શું ડિમાન્ડ કરી, તો સ્પેલિંગ ઓપ્શન છે અ પેન, કોટ, હેટ, બોલો શું કરી, તો કે કોટ, એટલે કે કોટ એટલે કે ધાબળાની ડિમાન્ડ કરી, કેમ, કારણ કે એને શું લાગતું હતું ઠંડી। ત્યારબાદ નંબર ચાર, હુ ઓપન ધ ફ્રીઝ, ફ્રીઝ કોણે ખોલ્યું, દૂધી આંટી, પિંકી, ટોમેટો કે પછી રેડિશ, તો કે પિંકીએ ખોલ્યું, કોણે ખોલ્યું બાળકો પિંકી, તો અહીંયા આપણે પિંકી પર જો બાળકો અહીંયા મેં રાઉન્ડ કર્યું છે, પણ તમને પરીક્ષામાં બાજુમાં આવા ચોરસ આપશે, તમારે ચોરસમાં જવાબ લખવાના હશે। ત્યારબાદ નંબર પાંચ, ટોમેટો, અ ટોમેટો ગોટ અ કોટ ઓફ ખાલી જગ્યા સનશાઇન,
ટમેટાને ખાલી જગ્યામાં હુંફાળો તડકો મળતો હતો કે વોર્મ, બરાબર છે બાળકો? જવાબમાં શું આવશે? વોર્મ. અહીં છે WARN, વોર્મ એટલે હુંફાળો તડકો, બરાબર છે બાળકો? તો આ છે આપણું ચેપ્ટર નંબર 2નું રિવિઝન. બધાએ આ બધું કમ્પ્લીટ મોડે કરવાનું છે. આ બુકમાં બીજો પાર્ટ બાળકો આપણે આખો કમ્પ્લીટ કરીશું, જેને કારણે આપણને એક્ઝામમાં કોઈ પણ પ્રકારની કોઈ પણ પ્રોબ્લેમ થાય નહીં, બરાબર છે બાળકો? તો અહીં આપણે ચેપ્ટર નંબર 2 ફિનિશ થાય છે. નેક્સ્ટ વિડીયોનું નેક્સ્ટ ચેપ્ટરનું રિવિઝન કરીશું આપણે બીજા વિડીયોમાં. અસ્તુ.